શહેરના પ્રસિદ્ધ ચૌટા બજાર વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા તાજેતરના સમયમાં જ રોડ પરના દબાણને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે। જો કે આ કામગીરીના કારણે વર્ષોથી ધંધો લગાવી પોતાની રોજી રોટી ચલાવતા લોકો રસ્તા પર આવી ગયા છે। આ ઉપરાંત તેઓના વૈકલ્પિક વ્યવસ્થા પણ આપવામાં ન આવતા લોકો રોષે ભરાયા છે। चौटा बजार खाते 175 वर्ष जूनी सूरत जनरल हॉस्पिटल तेमज स्थानिकों ने अवर जवर माटे न्यूसंस उभा थता होवानी व्यापक फरियाद ने पगले मनपा द्वारा चौटा बजार विस्तार में थोड़ा दिवस अगाउ दबाण हटावानी कामगीरी हाथ धरवामां आवी हती, जेना पगले वर्षोथी धंधो करी पोतानी आजीविका चलावता लोको रस्ता पर आवी गया होय तेवुं दुकान धारको कही रह्या छे। आ उपरांत पालिका द्वारा तेमने कोईपण प्रकारनी वैकल्पिक व्यवस्था आपवामां आवी न होवाथी दुकानधारकोमां भारे रोष जोवा मळी रह्यो छे। आ बाबते केटलाक स्थानिक दुकानदारोथी पूछवामां आवता तेमणे जणाव्युं हतुं के मनपा द्वारा जे कामगीरी करवामां आवी छे तेना कारणे अमारामांथी घणा लोकोनी रोजी रोटी छीनवाई गई छे। जो कि तेम छतां चौटा बजारनी स्थितिमां कोई जाजो सुधारो आव्यो नथी अने तेमने कॉर्पोरेशन द्वारा पण कोई वैकल्पिक जग्या आपवामां आवी नथी। जो कॉर्पोरेशन 2 फूट जेटली पण जग्या आपे तो लोको तेनो स्वीकार करी लेशे। सूरत जनरल हॉस्पिटल के जे 175 वर्ष जूनी छे ज्यां चौटा बजार में थता ट्राफिक ने कारणे एम्ब्युलेंस आववानी जे तकलीफ हती जेना माटे अमारा द्वारा रजूआत करवामां आवी हती अने तेना संदर्भे पालिकाए आ कामगीरी हाथ धरी हती, जेना कारणे हवे वाहन चालको अने एम्ब्युलेंस ने आवा जवामां घणी ज सरळता रहे छे। ભૂતકાળમાં પણ આ જ વિસ્તારમાં એવા બનાવો બની ચૂક્યા છે જેના કારણે આ જ વિસ્તારમાં રહેતી 2 વ્યક્તિઓને હાર્ટ એટેક આવતા સારવાર માટે હોસ્પિટલ સુધી પહોંચી ન શકતા તેમણે જાન ગુમાવવાનો વારો આવ્યો હતો। અને ભૂતકાળમાં આવા ઘણા જ બનાવો બની ચૂક્યા છે, જો કે દબાણમાં ફક્ત રોડ પર સરકારી જમીન પર બેસતા લોકોનું જ દબાણ દૂર કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકાના નિયમોમાં આવતું હશે તો તેમને વૈકલ્પિક જગ્યાઓ પણ આપવામાં આવશે। मूल तो कामगिरी ने माटेनी जे मारी डिमांड हती ते एकज हती के सूरत जनरल हॉस्पिटल के जे लगभग 175 वर्ष जूनी हॉस्पिटल छे त्यां एम्ब्युलेंस आववानी जे तकलीफ हती एने माटेनी मारी रजूआत हती के भाई अहींया हॉस्पिटल बंद नहीं थवी जोईए ने एम्ब्युलेंस आवे ए टाइपनो रस्तो खुल्लो रहेवो जोईए। महानगरपालिकाए जे आ कामगिरी करी छे एनाथी हवे एम्ब्युलेंस ने बाकीना वाहनों बहु व्यवस्थित रीते आवी शके छे। अहींया घड़ी भूतकाळमां पण अहींया घड़ी 2 एवा बनाव बनेला के जेमां अहींया रहती व्यक्ति जे आज विस्तारोमां रहे छे जेने हार्ट एटेक आवता हॉस्पिटल लगी नहीं पहोंची शकवाने कारणे जान गुमावानो वखत आवेलो। हमणां नजीकना दिवाळीना टाइममां ज एक मुस्लिम युवान जे दुकानदार छे अहींया चौटा बजारमां एने दुकानमां एटेक आवी गयो तो पण ए हॉस्पिटल लगी नहीं पहोंची शक्यो। चौटा बजारमां ज दुकानमां एटेक आवीने हॉस्पिटल लगी नहीं पहोंची शक्यो ने युवाने पोतानो जीव गुमाव्यो। एनी पहेला अहींया जे कढ़ीवाळा शॉप छे एना भूपेन्द्रभाई कढ़ीवाळा एनुं पण घर चौटा बजारमां ज छे 4 रस्ता पर एने पण एटेक आव्यो ने कोई वाहन के आवी नहीं शक्युं ने ए माणसे पण जान गुमाव्यो। एटले कोईनी रोजी रोटी छीनवाई एवुं मारुं कदी होय ज नहीं, मारो विचार पण नहीं होई शके, पण कोईनो जीव जाय ए पण नहीं थवुं जोईए। एना माटे मैं महानगरपालिकामां रजूआत करेली ने महानगरपालिका एनी सामे पगला भरेला छे। जे साहेब जे वर्षो जूना दुकानदारो छे एमने कोई वैकल्पिक व्यवस्था एवुं कंई नहीं? दुकानदारोने तो आमां कोई तकलीफ छे ज नहीं ने। आ तो जे रोड पर बेसता था जे महानगरपालिकानी सरकारी जमीन पर बेसता था एनी पर ज दबाण छे, बाकी दुकानदारो पर तो कोई दबाण ज नथी। ઉટાનું ભૂતકાળમાં દુકાનદારોએ એલાઇમેન્ટમાં પોતાની દુકાનો ગુમાવી છે એને મહાનગરપાલિકાએ વૈકલ્પિક જગ્યા નથી આપી અને તે છતાં મહાનગરપાલિકાના નિયમોમાં કશે આવતું હશે ને એ લોકોને મળે તો એની સામે આપણને વાંધો પણ નથી। દબાણ હટાવવાના કારણે ઘણો જ ફરક પડ્યો છે। પહેલા તો દબાણના કારણે એમ્બ્યુલન્સ અંદર પણ આવી શકતી ન હતી જેના કારણે પેશન્ટોને આવવા જવામાં ઘણી જ તકલીફો પડતી હતી, જો કે દબાણ હટાવ્યા પછી આ સમસ્યાથી ઘણી જ રાહત મળી છે। બહુ ફરક પડ્યો છે, અત્યારે જે ટ્રાફિકની સમસ્યા હતી તે પૂરેપૂરી હલ થઈ ગયેલી છે અને જે એમ્બ્યુલન્સમાં આવવા જવાની જે તકલીફ પડતી હતી તે એકદમ સ્પષ્ટતા થઈ ગઈ છે કે ખરેખર આ દબાણના હિસાબથી જ અંદર એમ્બ્યુલન્સ આવી શકતી નહીં હતી।
એક એમ્બ્યુલન્સ અંદર આવવા જેવી કંઈ એક શક્યતા જ નહીં હતી. અને પછી સાયરન વગાડી આ તે બધું કરીએ તો બહુ આમ એ લાગતું હતું કે ભાઈ ખરેખર પેશન્ટને જવા આવવા માટે બહુ જ તકલીફ છે. ડિમોલિશનના કારણે દુકાનદારોને તો સારું જ લાગ્યું છે, જો કે સૌથી વધારે સમસ્યા તો હોસ્પિટલની પાર્કિંગની જ છે. હોસ્પિટલમાં જ પાર્કિંગની મગજમારી છે, જેના કારણે અમારે વારંવાર લડત ચલાવવી પડે છે. મુન્નાભાઈ, જો એસએમસીને જો ક્લીનિંગ કિયા હૈ ઉસકે બારે મેં આપકા ક્યા બોલના. દુકાનદાર વાલે કો તો સબકો અચ્છા હી લગતા હૈ, મગર ક્યા હોસ્પિટલ કી યે ગલી હૈ, હોસ્પિટલ કે અંદર જો પાર્કિંગ કા જ્યાદા પ્રોબ્લેમ હૈ, ઓર જો હોસ્પિટલ વાલે ઇતના પાર્કિંગ કરકે રખ દેતે હૈ કે ફિર હર બાર હમ લોકો કો મગજમારી કરના પડતા ઉન લોકો કે સાથ. ઓર દૂસરા ક્યા જો બહાર સે પાર્સલ આતે ઓર પાર્સલ વાલા ટેમ્પા વાલા બીચ મેં ખડે રહે જાતે એમ્બ્યુલન્સ આતા તબ ભી વો લોગ હટતે નહીં હૈ ઓર ઉસકે સાથ હમ લોકો કો મગજમારી કરના પડતા. દિવાળી કે પહેલે હમ લોકો કા ઇતના મગજમારી હો ગયા થા ચાર પાંચ ટેમ્પા વાલે કે સાથ. ફિર વો લોગ ક્યા બોલતે હૈ કોઈ બાત નહીં, હમકો તો હમ હપ્તા દેતે હૈ ને એસે બાત કરકે વો લોગ ચલે જાતે હૈ. આપને કોઈ પુલિસ ફરિયાદ ઇસ બારે મેં કી કોઈ કોઈ મતલબ હી નહીં હૈ ને પુલિસ ફરિયાદ કરને કા. પોલીસ વાળે તો આયંગે સબકો હટા કે ચલે જાયંગે, મગર વાપસ વહી પ્રોબ્લેમ આ જાયગા. કલ ભી હમ લોકોને ક્રેન વાળે કો બુલાયા, ગાડી બીચ મેં પાર્કિંગ કર દિયા રહા ઓર પોલીસ વાળે આકે સબકો ક્રેન વાળે લેકે ચલે ગયે. દૂસરા કોઈ જ નહીં હૈ. એ હર રોજ ક્યાં પાર્કિંગ કા યે પ્રોબ્લેમ રહેતા હૈ પાર્કિંગ કી વજહ સે. બસ હોસ્પિટલ ગલીમાં મારી શોપ છે. મારે એટલું જ જણાવવાનું છે, એસએમસી વાળાએ જે કંઈ પણ કામ કર્યું છે એનાથી અમે એમને પૂરો સાથ સહકાર આપવા તૈયાર છીએ. પરંતુ એમને હોસ્પિટલના લીધે જે કંઈ પણ દબાણ હેઠળ જે કંઈ પણ કાર્ય કર્યું છે, પણ તેના માટે જે લારી ગલ્લાવાળા છે, પઠારાવાળા છે, એમ માનો કે હોસ્પિટલમાં તો પૂરી હોસ્પિટલ તો ભરેલી રહેતી નથી. તો પછી એના માટે તો અમે જે કંઈ રસ્તો કરી આપીએ છીએ તે બિંદાસ છે, પણ જે કંઈ પણ ગાડી કે વ્હીકલ કંઈ પણ વસ્તુ છે તો તે હોસ્પિટલની નજીકથી એમને તકલીફ છે, તો ત્યાંથી જો દબાણ ખસાડવામાં આવે તો વધારે બેટર છે. બીજો સવાલ મારે એ જ કહેવાનો છે કે જે બાર લારી ગલ્લાવાળાને ઉઠાવ્યા છે તો હોસ્પિટલમાં આટલા કામના માટે એમને જે કંઈ બી કામ કર્યું છે તો તેના માટે હવે એક પરિવારના પાંચ વ્યક્તિ હોય તો પછી એના માટે કંઈ બીજો રસ્તો બી નીકળવો જોઈએ. એસએમસી દ્વારા કરેલી કામગીરીમાં અમે સાથ સહકાર આપવા તૈયાર છે, જો કે અહીંયા જે લારી ગલ્લાવાળાને પણ ખુશીથી મનપા દ્વારા 3-4 ફૂટની જગ્યા કરવામાં આવે તો તેમને રોજીરોટી તેમને પરત મળી શકે છે. જો કે જોવું એ રહ્યું કે શું આવનાર દિવસોમાં સુરત મહાનગરપાલિકા દ્વારા આ પાથરણાવાળાઓને કોઈ વૈકલ્પિક જગ્યા આપશે કે નહીં.